ભગવાનનો વરાહ અવતાર. પૃથ્વી જ્યારે ડૂબી રહીતી ત્યારે મનુએ વાત કહીતી, હે બ્રહ્મા પૃથ્વી બચાવો, ભાવિ પ્રજાનું સ્થાન બનાવો. બ્રહ્માનું નાસા છિદ્ર ઝળક્યું, નાનું વરાનું શિશુ પ્રગટ્યું, વિશાળ થઈને માર્યો હિરણ્યક, વરા અવતાર દેવ કલ્યાણક. શ્રીમદ ભાગવતના 3જા સ્કંદમાં 18 અને 19મા અધ્યાયમાં ભગવાનના વરા અવતારની કથા આપી છે. સૃષ્ટિનો વિસ્તાર કરવાના હેતુથી બ્રહ્માજીએ વિચાર્યું અને સ્વયંભૂ મનુ અને મહારાણી શત્રુપાનું જોડકું પ્રગટ કર્યું. મનુ પ્રગટ થતાં બ્રહ્માજીને પ્રાર્થના કરી કે હે પૂજ્યપાદ, અમે તમને નમસ્કાર કરીએ છીએ. અમારાથી થઈ શકે તેવા કોઈ યોગ્ય કાર્ય આ માટે આપ અમને આજ્ઞા આપો. બ્રહ્માએ કહ્યું, તમે બંને તમારા જેવી ગુણવાન સંતતિ ઉત્પન્ન કરીને પૃથ્વીનું પાલન કરો. તેના જવાબમાં મનુએ નમ્રતાથી હાથ જોડી બ્રહ્માજીને કહ્યું, ભાવિ પ્રજાનું નિવાસસ્થાન પૃથ્વી તો અત્યારે પ્રલયના જળમાં ડૂબી ગયેલ છે. આપ પૃથ્વીના ઉદ્ધાર માટેનો કોઈક ઉપાય કરો. પૃથ્વીને પાણીમાંથી બહાર કાઢવાની શક્તિ બ્રહ્માજીમાં નહોતી, તેથી તેમણે ભગવાનને પ્રાર્થના કરી. એના જવાબમાં બ્રહ્માજીના નાકમાંથી અંગૂઠા જેવડું વરાહનું એક નાનું બચ્ચું નીકળ્યું અને જોતામાં જ હાથી સમાન વિશાળ સ્વરૂપ ધારણ કર્યું. સર્વશક્તિમાન ભગવાન વરાહ ગજરાજ જેવી લીલા કરતા સમુદ્રના જળમાં ઘૂસી ગયા અને રસાતલમાં ડૂબેલી પૃથ્વીને પોતાની દાઢ ઉપર મૂકીને ઉપર લઈ આવ્યા. જળમાંથી બહાર આવતી વખતે હિરણ્યાક્ષ નામનો બળવાન રાક્ષસ એમની સામે લડવા આવ્યો. તે બોલ્યો, અલ્યા ભૂંડ, આ પૃથ્વી મારી છે, મને આપી દે. જો તું મારું કહેવું નહીં માને તો હું તારો નાશ કરીશ. આથી ભગવાને પૃથ્વીને પાણી ઉપર મૂકી, તેમાં પોતાની આધાર શક્તિ મૂકી, જેથી તે ડૂબી ન જાય. પછી તેમણે હિરણ્યાક્ષને કહ્યું, અમે તો વરાહ છીએ, પણ તારા જેવા કૂતરાને શોધીએ છીએ. તું મોટો પૃથ્વીપતિ હોય તો અમને માર. આથી હિરણ્યાક્ષ દૈત્યે તરત ગદા પ્રહાર કરી યુદ્ધ શરૂ કર્યું. ભગવાને થોડીવાર એને રમાડ્યા કર્યો, છેવટે નાશ કર્યો. પોતાના સફેદ દંત શૂળના અગ્રભાગ ઉપર પૃથ્વીને ઊંચકી લાવ્યા. દેવોએ તેમની સ્તુતિ કરી. પછી ભગવાને રસાતળમાંથી આણેલી પૃથ્વીને જળ ઉપર સ્થાપી અને પોતે અદૃશ્ય થઈ ગયા. આમ વરાહ અવતાર ધારણ કરીને ભગવાને 2 કાર્યો સિદ્ધ કર્યા છે. એક તો એમણે પૃથ્વીનો ઉદ્ધાર કરી તેને જળ ઉપર સ્થાપિત કરી જગતનું સર્જન કર્યું, અને બીજું ઘમંડી અને મહાબળવાન દૈત્ય હિરણાક્ષનો વધ કરીને તેનો ઉદ્ધાર કર્યો. બોલો જય કેશવ વરાહ રૂપ, જય જગદીશ હરે.